નજર કરી જોવા માંડ્યા તાર મારી જગ પેલી જગોત્રી અબોલા બાળકી મારી ગદા ગાતરવાની દેવી. માતાજી શા માટે તપ ધરો છો? ભગવાન મોકલો મારે કામ પડ્યું છે, હું કેવું એ કરે તો તમને જવાબ આપું. ભગવાન 14 લોકના નાથ ઉભો રહ્યો. એ જગોત્રી રાવા દે મારું શિકાહણ ન પાડી દઈશ. લાવો મારા નાથ મને વચન આલો, હું કેવું એ તમારે કરવું પડે. નકર હમણાં તમારું શિકાહણ એઠું પાડી દઈશ. ધરતી ભાર ઝીલતી નથી, પૃથ્વી ઉપર પાર ના રહ્યો, કુંભારના ગધાણા મને ખાતા નથી. તારે મારો ભાવો થઈ ગયો અને મને કુંભાર જયારે મેણા મારે તો મારા નાથ જગત ઉપર પાકવી નો જોઈ એ મને વચન આલો ને મારા ભોળિયા નાથ. ભગવાન વચન આલ્યું લ્યો લ્યો લ્યો. માં જોગાણી તું ક્યાંય કરીશ મારા નાથ? 7 દુકાળે કાળ લખી નાખો. 14 લોકના નાથ કહેવાય, દબતર છોપડે શું કરવા માંડો ને. દેવલોકો બેઠેલા દેવલોકોમાં જઈ સભામાં જઈને વાત કરવા માંડ્યા. ભગવાન 14 લોકનો નાથ માં જગોત્રી હંગાત વચ્ચે બંધાઈ જો છું. 7 દુકાળે કાળ લખવાનો છે. જગોત્રી ધરતી ઉપર બહુ પાકે પૃથ્વી ઉપર પાર ના રહ્યો તારે 7 દુકાળે કાળ લખવાનું માં જગોત્રી નોંધી દીધું છે. મેણું માર્યું માં જગોત્રી ને તારે 7 દુકાળે કાળ લખવો પડશે. દબતર સોપડા લે માં વજેતા બેઠેલા. એ બેનું આવો સહુ કરવા માંડો વારા ફરતી. 33 કોટી દેવસાય કરવા માંડે. પરગલી બેઠેલા મારી પાવાના ઘાટની કાળુડી. બાપ સહી તો પેલા બધા દેવ લોક કરશે પણ હું પેલી સહી કરી દઈશ અને કદાચ 7 દુકાળે કાળ પડી જશે. ખરાશિયાની જૂની જગત માંથી મારો હિરિયો લાસુડી ધોળિયું બાવળું ધણ લઈને આવ્યા છે. હંગા દખાડી નવસા ટોપલી પડી છે મારા હિરિયાની દેવી કાળુડીની. સાય કરવા ને પાર કરી ઉડી જા પાવાની પાલખામાં જતા રહ્યા. હિરિયાનું મેવાડું પડેલું, હાડી નવસા ટોપલીનો પડાવ પડેલો, ધોળિયું બાવળું ધણ પડેલું. ધોળિયું બાવળું 1800 ધણ પારાગરી જય હિરિયાને જગાડવા મંડી. એ હિરિયા જાગસ કે હુઈ જો? જાગો જાગો ન હીરમાલ મારા, જાગો જાગો ન હીરમાલ મારા, હીરમાલ મારા મારા જગા જગાડો ન હીરમાલ મારા જગાડ્યા જાગો ન હીરમાલ. હિરમલ ઉભો થાય ખડબડાય આમ ચારે કો ડાંફર્યું મારી જોવા માંડ્યો. બાપ કોને મને હાથ કર્યો? હિરિયા જાગના મારા હિરિયા જાગ, હાથે દુકાળી કાળ લખાઈ જો મારા હિરિયા. વાત કરતા વિચાર હિરિયો કરવા માંડ્યો. માં શું થયું? 7 દુકાળી કાળ લખ્યો. નાગર બ્રાહ્મણ ની દીકરીની ગટકુડી ફૂટી જાય બેટા. કુંભારના ઘેરે જ્યાં કુંભારે મેણું માર્યું જગોત્રીને. જગોત્રીએ 7 દુકાળે કાળ લખાયો છે. હિરિયા હું સાંઈ કરવા નથી રહી તારી હાટું. કારણ 7 દુકાળી કાળ લખાઈ જાય તો એ મારા હિરિયાનું ધણ મરીને પાવન બની જાય. હાલના હાલ મારા હિરિયા હાલના. ધોળિયું બાવળું ધણ વેચવા માંડી, આપણે પાવાની પાલમાં ધણ જોતું નથી.
ધોળિયું બાવળું ધણ રસે તો જરૂર ધાન પાણીવાના તમે મરી જશો, અને ધોળિયું બાવળું ધણ રસે તો બેટા ખડ પાણીવાના મરી જશે. માટે આપણું 1800 ધણ વેચી દે. અને મારા હિરિયા હાડી નવશા ટોપલી નો નાયક બનીને મારી પાવાની પાલમાં પડ્યો રન. હિરિયો લાસુડી વાત સાંભળતા રોવા બેઠા. હાથ તારો ભલો થાય તારો. 900 ટોપલી નો માલિક, 900 ધણ ધોળિયું, 900 બાવળું, 1800 ધણ નો ધણી હું હિરિયો લાસુડી. ધાણ વેચી મારી ને શું કરવું, એ પારગરી રવા દે, કાળો ગજબ કરીશ નહીં. હિરિયા મારું કેવું માન ગજબ કરતી નથી મારા હિરિયા. હિરિયા ગજબ નથી કરતી બેટા. ધોળિયું બાવળું ધણ મરી જશે, 900 ટોપલી ભાગી જશે, તેથી મારા હિરિયા કોઈ તારો ધણી નહીં રહે. દાણ ઉતારવા માંડને તારે હિરિયો લાસુડી બોલ્યા. ચાધળ લાગ રાગ ગોતવા જવું, કોના જઈને અમારે કેવું, ચિયામ લગે એમ વેચવા જાય. બેટા તું કદાચ રાજી થઈને મારા હેરિયા લાસુડી કે તો 12 કલાકની મૈદાર ધોળિયું બાવળું ધન ના વેચી દેવું, તો બળવા પાવા ઉપર મારે રાજ કરવું મારા હેરિયા. ગરાગ ગોતી વેચી દેના મારી પાવાની પારગરી. પાછા 5 પગલા ભરી જઈ પારગરી ઉભી રહી, મોઢે હાથ ફેરવી મંગળસિંહ બારોટ નો વેહ લઈ, પાણી ખામું પનિયું પહેર્યું, માથે ચેવી ટોપી મેલી, બગલમાં ઝેર બંધ છેડિયો લે, મંગળસિંહ બારોટ બની જઈ. પાલ હામી વળી નીકળી તારે લાખા ફૂલ વણઝારાની પોઠું પડેલી. આમ નજર કરીને જોયું, ઓહો લાખા ફૂલ વણઝારાની પોઠું પડી છે, અને બીજી બધી પોઠું તો ખાલી છે, કદાચ હાકરની ભરેલી છે, કાંઈક માં મીઠાની ભરેલી છે. પણ હાથ પોઠું હીરાની ભરેલી છે, લાઈના વ્યાપાર કરવા ઉતરી પડું. વ્યાપાર કરવા ઉતરી પડી મારી હિરિયા પારગરાની કાળુડી. એ હિરિયા હાંભળ બેટા, લાખા ફૂલવણ ધારાનો પડાવ પડેલો, ચાપલ જ ઉભી રહી પટકારો કરવા મંડી. જાગો જાગો લાખા ફૂલવણ ધાર્યો જાગો, હડબો હડબ ઉભા થઈ જાય લાખો ફૂલવણ ધારો હાથમાં જેડિયા લઈને. કોણ આવ્યું કોણ નહીં, કોણ છે બાપુ? ભાઈ હું મંગળસિંહ બારોટ છું. છમાયા બાપુ? મારા હો વિખાના ખામા નંબર, મારા નંબર માં બહુ નુકસાન કરે છે હિરિયાનું ધોળિયું ધણ. તે શું કરવું છે બાપુ? ધોળિયું બાવળું 1800 ધણ છે, દાડો ઉગન જે મારો અન્યાય થાય છે, મારી પાટડીઓમાં કોઈ માલ મોલાત ના રહી. તો તમે લાખા ફૂલવણ ધાર્યો ખરીદ કરી, હિરિયા લાસુડીનું ધોળિયું ધણ રાખી લ્યો ને. અમારી કના રૂપિયા ને ધન ને શાને રાખી. અમારી કને એટલા બધા રૂપિયા મળે ને બાપુ, અમે કઈ રીતે રાખી શકીએ? મળજાજો તમારી કને રૂપિયા ના આવે, એક કામ કરો, હિરિયા લાસુડી નું ધોળિયું 1800 ધણ અને તમારી 900 પોઠું બધું ભેગું કરી, અને કાલ પ્રભાત નો પોર થાય તાર ફટકારો કરી બોલાવો કરવાનો, એમાં જે વહાં વળી જાય એ બધું ધણ ને પોઠું બધું તમારું. બોલાવો હિરિયાઓ પેલો કરે, અને કયો તો તમે બોલાવો પેલો કરજો. બાપુ પેલો બોલાવો અમે કરીએ, અને કદાચ અમારી વાહ ધણ
અને જે અમારી પોઠીમાં આવે એ બધું અમારું, અને હિરિયાની વાહે જાય હિરિયાનું, એવી શરત રાખો. જાઓ ને લખી લો તાંબાના પત્રમાં લેખ. તાંબાના પત્રમાં લેખ લખી સયું કરવા મારી. હમા હમે શરત સયું કરી હાલી નીકળી મારી પાવાની પારગરી. મણધાર્યો કાલ પ્રભાત નો પોર થશે, તારે હિરિયાનું ધોળિયું બાવળું ધન લઈ અને આવડા વાડે આવશે હિરિયો, એટલે બધું ધણ ભેગું કરી દેજો, અને પેલો બોલાવો તમે કરજો, અને પછી હિરિયાને બોલાવો કરવા દેજો. જતી રે હિરિયાલા છોડીના ડંગા ઉભી રે. હિરિયા જાગસ કે હુઈ જો? જાગના જાગના મારા હિરિયા. મારી જાગું છું, મને ઊંઘ નથી આવતી. ધોળિયું બાવળું ધણ વેચી દેવાની વાત કરી તા મારા હિરિયાના. બારે સોસ્તર રૂવાડા મરી જ્યાં એ મારા ખોળિયામાં જીવ નથી પારગરી. લાસુડી રધાન કરી રહેલી રી. બેટા છાને રે લાસુડી, છાનો રે મારા હિરિયા. કાલ પ્રભાત નો પોર થાય તારે ધોળિયા બાવળા ધનના હાટા કરવાના છે. લાખાપુર વણઝારાની પોઠીમાં હાટું કરી અને તાંબાના પત્રમાં લેખ લખીને આવીશું. પેલો બોલાવો કરવા દેજે વણઝારા, પછી તું કરજે મારા દીકરા. પોઠ્યું ન ધણ હાલ્યું જાય તો જોજે, અરે કારો લાવતો નહીં મારા હિરિયા. હાચી હાચી ગિરાની ભરેલી પોઠું છે, પાછળ હું રવા જઈશ મારા હિરિયા, પછી તું બોલાવો કરજે તારી હંગાત આવશે. હા દુકાળી કાળ જતો રે દીકરા, પણ કદાચ વર્ષોના વર્ષો વીતી જાય પણ મારા હિરિયા જયારે તને આપેલું મારું પારગરીનું ધન ખૂટવા દઉં તો મને હિરિયા તાજમ ના કરીશ. ધર્મને ઢાકણી હાથમાં લીધી, હિરિયો ગુગળ લઈને ઘોમાં બેઠો. ધર્મની ઢાકણી હાથમાં લઈને હવા શેર ગુગળ હોમી અને હિરિયો ઉભો ઉભો પૂન પાળી રહેલો મારી દેવીનું પારગરીનું. તામાંથી બકારો થયો હિરિયા. હાકી લે ધણ વેલું હાક ને વણઝારાની પોઠું જતી રહેશે મારા હિરિયા. હાલી નીકળ્યો હાથમાં લાકડી લે, હિરિયો બોલાવો કર્યો. લાસુડી ગાડા રથાન કરી રહેલી એ મારો હિરિયો આહુડા નુકતો હાલ્યો જાય. મારું ધોળિયું ધણમાં હાલ્યું, મારું બાવળું ધણમાં હાલ્યું. મારી લાસુ ધન માર્યા, મારી લાસુ ધન માર્યા. તના ઘણી ખમા મારા હિરમાલ, તના ઘણી ખમા મારા હિરમાલ. કોઈ માર્યો મરવા દેવ, ખાધો ખૂટવા દેવ મારા હિરમાલ. પાવાની પાલમાં ભાવતો કરી ના ફેરવું તો તર ભાગલે પારગરી નહીં મારા હિરિયા. ધોળિયા ધનનો બોલાવો કરી હાલી નાખ્યો. લાખા વણઝારાની પોઠીઓ પડેલી, આમ ધનને ભાળી અને લાખો ફૂલ વણઝારો ઉભા થઈ ગયા. ધોળિયું ધનના પોઠું ભેળી કરી મંગળસિંહ બારોટનો અવતાર લઈને મારી પાવાની પારગરી બગલમાં જેડીઓ મારી અને આવીને ઉભી રહી. હિરિયા આછમાં આહુડા નુખી નાખ, આહુડા ભાળીને મન પારગરી ના અગરું લાગે છે મારા હિરિયા. પોઠું દાણ ભેળું કરીને ઉભી રહી. વણઝારો મંગળસિંહ બારોટે કરાર કર્યા હોય તો કરો બોલાવો પેલો.
લાખો ફૂલ વણધારા ઉભા થઈ ગયેલા હેડે સડાયેલી 900 પોઠ્યું જા કર્યો પટકારો તા પોઠ્યું ને ધણ ઊભું થઈ ગયું હાલી નીકળ્યું લાખા ફૂલ વણધારા વાઘારી સપનાર પોઠ્યું પડી રહી રી કાળા રંગની દરગાહ દેવ બની આછું માથાસું મારતી ફરે ને આડી આડી ફરે હીરાની ભરેલી પોઠું પડી રહી પોઠું ને ધણ બીજું હાલ્યું જું પાર ગરી મૂળધારા ના ફરિયા સડી જયા મંગળ છી બારોટ બની ઉભા રહેલા એ મારા હિરિયા થટ બોલાવો કરના હિરિયા કર બોલાવો હવે જા હિરિયા એ બોલાવો કર્યો તા પોટ્યું હડપો હડપ ઉભી થઈ હવે હિરિયા હાલી નીકળી હિરિયો હાલી નીકળ્યો બોલાવો કરી પણ પાછો ના ફરિયા મારતો મારતો હાલે વણધારા હયા માથા ઝટકે કાળો ગજબ થઈ ગયો હીરાની ભરેલી પોઠ્યું થતી રહી હીરિયામાં ખાલી ખાલી પોઠ્યું રહી ને ધોળિયું બાવણું ધણ રહ્યું વણધારા માથા ઝટકે ન રોવે પણ કરેલા કરાર જન લખેલા લેખ બોલેલા બોલ ફેર બોલાય નહીં હાલો હાલો લગીર માલ મારા હાલો હાલો લગીર માલ મારા લગીર માલ મારા દાદાગીર માલ નું મેવાનું દાદાગીર માલ નું મેવાનું લાસુડી હિરિયો લાસુડી બેઠેલા હિરિયો દે ઉભો રહ્યો હાથ પોઠું ભાળે લાસુડી રોવા મંડી આડો આટો મારી પાછી વળી દે કાળો કપડ ઓઢી અને મારી પાવાની પારગરી આવી અને લાસુડીને સમજાવવા માંડી બેટા ધોળિયા બાવળા ધણી આવા તો 18 હા તો નહીં પણ 36 હા લાય તો એનો પાર નહીં આવે એટલું માલ ના મિલખત છે મારી લાસુડી કાપી ને મજા કર મારા પાવાના રાજમાં પોઠું ઉકેલવા મંડ્યો મારો હિરિયો લાસુડી હારી નવસા ટોપલી નું ટાણું ભેળું થઈ જાય મારા હિરિયા પડખે બેઠું પોઠું ના ખાધા ઉકેલવા મંડ્યા હાસા હીરાના ભરેલી ખાતે પોઠું યા ખાબીર મજા કરજે બેટા મારી હાડે નવસા ટોપલી પડી છે મારી ટોપલી ટાળાની એની સેવા કરજે અને કદાચ નવસા ટોપલી પાલ ને હાથ દુકાળી કાલ ના ઉતારાય નાખું તો કદાચ ધન તારીખ ખૂટવા દેવ હીરિયા તારા ભાગલે પારગરી નથી હિરિયો લાસુડી પાવાની પાલ મારી દાડો યુગન દાન હાથમાં પારાગરીની પૂજા હું કરી રહેલા મારો હિરિયો લાસુડી મંગલદેવ નો બાળો બાળાનો રાત ચાલી રહેલું મારી પાવાની દેવી નો પૂજા આદુ કાળી કાળ પડવાનો છે પણ મારા હિરિયાને ખબર હતી દાડો ઉગલ હાથમાં હવામણ દૂધનો વારો રાજમાં દૂધ જયું નહીં તા ફરંદા છૂટી જા હિરિયાના વાડે જઈ ઉભા એ હીરા દાદા જાગો છો કે ઊંઘી ગયા હાલો હાલો મારા
હીરા દાદા હાલો રાજના તેડા આયા રાજમાં બાળો રાજા તમને બોલાવે છે શા માટે બોલાવે છે બાપ શું મેં ગુનો કર્યો ખેતર પાદર ભેળા એવા વાટડિયું ભેળા એવા જે પાદરનો ભેળ કરે એવા હતા ઢોર મેં મારા વેચી ખાતા હવે મને હિરિયાને શું કામ બોલાવે છે હાલો હાલો મારા હીરા દાદા પાલમાં તમને રાજગળીમાં બોલાવે બાળો રાજા દાદો હિરિયો લુગડા પોતાના પહેર્યા ખેરનો યાગાર લાઈને ઉભો રહ્યો ધર્મની ઢાકણી ગુગળ લે મેલવા માંડ્યો રાજલા તેડા આયા મારી પાવાની પારગરી એ પારગરી કાળો ગજબ થઈ ગયો રાજના તેડા હું શું જવાબ આપીશ રાજલા તેડા આયા જવાનું છે ક્યાંના મારી પાવાની દેવી પારગરી હાચું હોય કહી દેજે મારા દીકરા હાથ દુકાળી કાળનું કેજે તારી ખંગાત ના આવું તો તારા ભાગલ હાથ પાવાના રાજની પારગરી નહીં હાલી નીકળ્યો પાવાની પાલમાં બાળા રાજા ના રાજમાં જઈને ઉભો રહ્યો એ ઘણી ખમ્મા મહારાજા ને ઘણી ખમ્મા કે છે ક્યો ના મારા બાળા રાજા શા માટે મને બોલાયો શું કામ પડ્યું મારું બાળા રાજા હિરિયા થોળ્યું બાવળું ધણ ચા મેલ્યું મારા હિરમાલ બાવળું થોળ્યું ધણ વેચી માર્યું એ મારા હિરિયા ધણ શા માટે વેચ્યું બાપુ મારો તો ભલે જીવાડો તો ભલે હાસું કહો તો કહું પણ ધોળિયું ધણ બાવળું ધણ વેચવાનું કારણ છે બાપુ હાથ દુકાળે કાળમાં હું શું ખવારું હાથ દુકાળી કાળ પડે એવી તને ચમ ખબર પડી કોને તને કીધું ને કોને નહીં હાથ દુકાળી કાળ પડશે ચમ ખબર પડી હિરિયા બાપુ મને કોણ કે પણ મારા ભાગલા જેવી પારગરી મને પારગરીએ પાવાની પાલ ઉપર આવીને કીધું કે હાથ દુકાળે કાળ પડવાનો હિરિયા ધણ વેચી માર મારી પાવાની પારગરીએ કીધું તારે મેં ધણ વેચું છે પાવાની પારગરીએ અગવાણી ભાખા એવી તારી પારગરી મારા હિરિયા આકાશ પાતાળ ની ખબર હોય તો મારી હીરા આગળ ઘોડી ને ધાન દેવરાયેલું છે હિરિયા મારી હીરાગળ ઘોડીને થાન દેવરાયેલું છે એના પેટમાં વંછેરી છે વછેરો જો કદાચ હાચું કહી દે હિરિયા તો તારી દેવી હાચી નકાર મારા હિરિયા તારો ટોપલી ભરી મારી પાવાની પાલ માંથી ભાગી જાને
હાથું હશે તો કીધું હશે, ખોટું મારી પર ઘરી કોઈ દી બોલે નહીં બાપુ. હાથું હોય ને કદાચ કીધું હોય તો હાથું કાળે કાળ પડવાનો. તમારી હીરાગળ ઘોડી ઠાંડ દેવરાયેલી છે અને વિયાવાની છે. અને 12મો મહિનો જાય છે હિરિયા, દાદા કે એમ પેટમાં વછેરી છે કે વછેરો. એની નાની મોટી એક નિશાની આલે, હાથું પડે તો તને તને લુખડાની પ્યારામણી કરું. બાપુ હાથું ખોટું કહેવાનું. કાલ પ્રભાતના પોરમાં હું હિરિયો આવીશ અને તમારા રાજવાળામાં જયારે તમારો ડાયરો ભરાયેલો હશે, અમલ કહુંબા ગળાતા હશે, અને જયારે તમે રાજવાળાની માં બેઠેલા હશો ત્યારે હું હિરિયો આવી અને 3.5 ટપોરા મારી દેવીના કીધેલા હશે એ કહી દઈશ. અને જો કદાચ ખોટું પડે તો મને હિરિયાને મારી ટોપલી ભરીને હું હાલ્યો જઈશ. હિરિયો હાલી નીકળ્યો પાવાની પાલનું રજવાડું, પાવાની પાલમાં હિરિયા લાસુડી. પરાગરીનો મઠડો જઈ જોયો, હિરિયો ઉભો રહી રથાન કરવા માંડ્યો. ભલા ભલી ના ખેલ આયા છે પારગરી, ખરા ખોટા પારખા આયા, હાસો જવાબ કરવા આવે ના મારી પાવાની દેવી. મળમાંથી બકારો થયો, પારગરી બોલ્યા મારા હિરિયા, બેટા તારી હાટું કર્યું છે મેં. 9.5 ટોપલી પડી છે અને હાથું કાળે કાળ જાય ત્યાં સુધી શું ખાય. હિરાળ ઘોડીના પેટમાં વછેરો છે, ભૂતળો રેસા વળકે છે મારા હિરિયા. પણ મારી આની નિશાની માગી છે તો બેટા નિશાની આપી દેજે. હાથ પગ ધોયલા પોરણું પૂંછડું, કપાળમાં ચાંદરો, બે આંખમાં કેરિયું, નવ ચાંદરો ચારે પગે, ચારે પદમ અને પંચકલાણ રેવાત કહેવાય. હાથા નિશાન નીકળે તો રવા દેજો, અને ખોટું પડે તો મને હિરિયાને દેશ વટો આપી દેજો બાપુ બાળા રાજા. કહી દેજે બેટા જાકાળ પ્રભાતના પોરમાં જઈ અને દાંત કાઢીને ખડખડાઈને બોલજે. પણ કદાચ હાથું પડે તો સોખીને બોખી વખારની માંગણી કરી લેજે બેટા. 4 તહું અનાજ હળી જુસે, પથ્થર જેવું અનાજ મેં ભર્યું છે મારા હિરિયા. પ્રભાતલો પોર થયો, વેલો ઉઠ્યો હિરિયો લાસુડી. એ પારગરી જાગો હવે, જાગો જાગો મારા હિરિયાનો હંગાત, જાગો મારા હિરિયા લાસુડી ના ટાંડાની કાળુડી જાગો. ધર્મની ઢાંકણી હાથમાં લઈને જ્યાં ગુગલ હોમમાં મંડ્યો તા માંથી બકારો છો બેટા. ચારે પગ ધોયલા પોયણું પૂંછડું, કપાળમાં સાંદરો, બે આંખમાં કેરિયું, ચારે પગે પદમ પંચકલાણ રેવાત કે છે. ખોટું પડે તો મારે હિરિયાની ટોપલી ભરીને હાલ્યો તો બાપુ હાથું પડે તો સોખીને બોખી વખાર્યું મને આપી દેવી પડે. તમારે કરારમાં લખી લેજે મારા દીકરા. હિરિયો હાલી નીકળ્યો લાસુડી, રથાન કરવા બેઠી રી. મારો બગાલો ભેરું આવો, મારો બગાનો ભેરું આવો, મારા હીરમાલ ના છોડાવો, મારા હીરમાલ ના છોડાવો.
મારા હીરમાલ વારે હાલો મારા હિરિયા હિરિયા હિરિયાની દેવી કાળુડી દરગા દેવનો વેખ લે હિરિયાના જમણા ખભે બેઠી જઈ ડાબા જમણા ખંભે બેખતી જાય મારી હિરિયાની દેવી હિરિયા રોઈશ નહીં બેટા છાનો રે ખાપીને મજા કર મારી પાવાની પાલમાં અને કદાચ એક દાડો મેવાડું તો ભૂખ્યું રવા દેવ તો તારા ભાગલે હું હાથ પાવાની દેવી ને પાવાની પાલ પણ મારે પડી મેળવી પડે દુઃખનો દાડો તને આવે ને મારા હિરિયા દુઃખ આવે તો મન પાર કરીને આવે હિરિયો જતો રહ્યો જઈ ઉભો રહ્યો રાજ રજવાડામાં મારા બાળાના રાજમાં એ ઘણી ખમ્મા મહારાજા બાળા રાજાને ઘણી ખમ્મા કે છે બોલો બોલો મારા બાળા રાજા તમે કયો એ કરવા આવ્યો છું હાથ કાળે કાળ પડવાનો અને એ કદાચ તારી દેવી તને કહી જઈ હોય અને જરૂર હાથ કાળે કાળ પડવાનો હોય લાઈના દફતર રચવો પડે શંકર કાં તો તરત તું રવું પડે ને કાં તો તું કે આલું બાપુ મારું બોલેલું કદાચ ખોટું મારા હિરિયાનું ખોટું પડે તો પાવાની પાલ પડી મેલીને જતો રહીશ અને હાચું પડે તો ચોખી ને બોખી બે વખાર્યું મને આલજો હિરિયાએ માગણી કરી વખાર્યું ને મારી પાવાની પાર ગરી જોતા રહેલા ફરતા ફરતા દરગા દેવ બની આટા મારે એ કહેતા 81 અબસી રોયલા મુગલ પઠાણ ઉભા થઈ ગયા જાવ છડીદાર શોભદાર ઘોડાની ગમસાળમાંથી જઈને આપણી હીરા ઘોડીને છોડી લાવો બોલાવો ભારે પારે ખવૈદ ને જમણી કુંખે છે દે ને એનું ચેક કરી લ્યો ને ઘોડાની ગમસાળમાંથી ઘોડી હીરાગલ લાવી છોડી લાવી જમણી કુંખ છે મારી દે બાકર થેક મારી પંચકલાણ રેવાત ઉભો રહ્યો મરગલા જેવો વછેરો હણહણી રહેલો કપાળમાં સાંદરો 4 પગ ધોયેલા પોણિયું પૂંછડું કપાળમાં સાંદરો જ્યાં 2 આંખીમાં ક્યાર્યું 4 પગે પદમ પંચકલાણ રેવાત ખુશ બની જયા ખુશ બની જા છડીદાર શોભદાર જય ઉભાર્યા બાળા રાજા કને બાપુ જે હિરિયો બોલ્યો એ જ પ્રકારનો તમારો હિરાળ ઘોડીના પેટમાંથી વછેરો આવ્યો છે હિરિયાનું એક જરાક પણ ખોટું નથી જાવ જાવ તણ લુખડાની પ્યારામણી કરો હિરિયાને ચોખી બોખી વખારના ભંડારિયાની ચાવ્યું હોપી દો ને મારા હીરમાલ નું મેવાડું મારા હીરમાલ નું મેવાડું મેવાડો તના ઘણી ગમા મારા હીરમાલ તમના ઘણી ગમા મારા હીરમાલ કોરા પ્યારા ભંડારિયા તાળા ની ચાવ્યું લે હિરમલ હાલી નીકળ્યો હાડી 900 ટોપલી ને મેં હાડી 900 બેઠેલા વાટ જોતા રહેલા ઓહો આપણો હિરમલ થયો છે પાવાની પાલમાં પણ કદાચ બાળો રાજા ખીજાશે ને કદાચ આપણા હિરમલ દાદા હીરાને મારશે તો તેદાડ મારી ખાડી 900 વેડું ની ટોપલી 18 દાંતના વેણું મય બેખી રહેલા ગંજેટિયા કારોડિયા સાડમિયા માતા હુલિયા છિલિયા મંદુરિયા
હિરિયા હાખના હાડી નવસા ટોપલી બાવાની પાલમાં દાદા હીરા પડખે પડેલી દાદો હિરિયો અહીંયા હુડા નુગતો આવે કાંઈ કીધું નથી મને કશું નહીં કોઈ કશું કીધું નથી મને કાયું નથી બાળા રાજાએ મારી પારગરીના કહેવા પ્રમાણે બની ગયું હિરાળ ઘોડીના પેટમાંથી 9 સાંદરો અને પંચકલાણી જયારે રેવત નીકળ્યો વછેરો ત્યારે મને સોખી બોખી વખારના ભંડાજ્યા તાળા અને ચાવ્યું મને હાથમાં આલી છે લો હાથે દુકાળી ખાવ ખૂટે એવું એને નથી દાળ સોખાની ભરેલી વખાર્યું છે ફરતા ફરતા સેવા કરો મારા હિરિયાની દેવીનું મેવાડું જાળવો કળા કપાલ ઓઢારી હાલી નીકળી પાવા પરથી પડખે આંટો મારી પાલમાં જતી રહી મારી હાડી નવસાનું મેવાડું પડ્યું લાઈ જવા દે મને 18 કુમના નાતી લાસો પાખું હાલ્યા હિરિયા કને આવીને ઉભી રે હિરિયા સમતંગણું માંથી બેટા મારી 6 મહિના બધા મારી હાડી નવસા ટોપલી થાય તો ભેગો હું હિરિયો તો મારી નવસા ટોપલી ભેગો હારો લાગુ તો 6 મહિના માટે મને જવાની રજા આપો મારી પારગરી આપના રજા આપ મારી પારગરી મને રજા આપો બેટા જાશે પાછો આવતો રજી અને કદાચ ના જા તો બહુ સારું ખાપીને મોત કર્યા પાવા ઉપર ને કદાચ એક દાડો દુઃખ પડવા દે તારા ભાગલે હાથ પાવાના રાજની પારગરી ને જા જવા દે પારગરી જવા દે પરબતના પોરમાં તંગડા માંથી તૈયાર થઈને હાફ હાલી નીકળ્યા પોઠ્યું માથે જબાસા સડાવ્યા તંગડા ભરી પૂરબ ખંડમાં હાલી નીકળ્યા 8:30 વાગ્યાનો અમલ થયેલો કાળા કપણ ઓઢી હાથમાં ખરખર વાંખડી લીધી હિરિયાની પોઠ હવની આગળ ત્યાં આવીને ઉભી રહ્યા ડોયાત થયો એ હિરિયા મારી વાત સાંભળ ગયા છે રવા દે અમારા હિરિયા રવા દે કદાચ હાડી નવસે પોઠ્યું થાય અને હાડી નવસે ટોપલી જતી રત ભલે જાય કાલ પાછા આવશે દીકરા પણ રવા દે અમારા હિરિયા અમારી પૂજા કોણ કરશે એ અમારી પાલ ફૂની રહી જશે અમારા હિરમાલ મારું કેવું માન્યો નહીં હિરમાલ મારું કેવું માન્યો નહીં હિરમાલ હિરમલ મે વાળા હાલો હિરમલ મે વાળા હિરમલ મે વાળા હાલો હિરમલ મે વાળા હાલો હિરમાલ મે વાળું લઈ એ અમારો હિરમાલ ખાલી નીકળ્યો પૂરબ ખંડ હામો પાવાની પાલ મૂકી દીધી મારી પારાગરી જોતી રહેલી મારું મેવાડું જાય છે એ હિરિયા વાર્તો થતો હોય મારો પારાગરી નો તો વળી પાછો હજી અદલા છેડે જતો રહ્યો મારા હિરિયા એવા એવું નથી બાર બંગાળ નું નાકું છે હામો ઢાકા મૂકીને બંગાળ ઢાકા દેશ કામણ કરો મલક કહેવાય બજાના ભરેલા વીરાવળ વાંધા
હવાખો તુમલી ખાવાખો ખતરી વાજાનો માધેલો દેહ છે અમારા હિરિયા સરકારનો માધેલો કોટ હાડી નવશે ટોપલી તારી ઉત્તર છે મારા હિરિયા વિરાવળ વાજાના દેખમાં મારાથી નહીં હવાય મારા હિરિયા બાર બંગાળ મૂક્યું ન તીરે બાંગ્લાદેશ બંગાળ ઢાકા મલકને મય મારા હિરિયાની ટોપલી હાલી જાય છપરા નદી નો નાકુ કિનારો ગંગાનો ઘાટ આયો હામા કાંઠે પડાવ નાખીને મારા હિરિયાની હાડી નવશે ટોપલી રૂપાળા બેટની માં નાખી અને પડાવ નાખીને પડ્યા આરો ઉતરી નખામાં કાંઠે કામરૂ મલક કામણગરા મલક નું નાકું કેવાય રાધતા ખાતા મોડા થઈ જા તંબુ તાણી નેખ બાંધો ફરતો ફરતો વાડો વાળીને હિરિયાનું મેવાડું પડ્યું રી રાતલો ગજાર થયેલો રી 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 હિરિયા હવે તો હું તને સપને વાતું કરું એ બાકી અહીંયા વાય એવું નથી મારાથી મન પારા ગરીને કનક લાગે એવું છે કમાણ ગરમ લકમાં મારાથી અવાય નહીં બેટા તો મેલો દેહ છે મેલા દેહમાં મારાથી પગલું નથી મુકાય એવું તને સપને વાત કરવા આવીશ બાકી તને મોઢા મોઢ કહેવા અવાય એવું નથી મારાથી દાડો ઉગા લટવકા કરવાની હેવા પડી પારગરી ના મને હિરિયાણ હુવા દેતી નથી 12 કલાક મને હિરિયાન જગાડે પારગરી રવા દે અમારો હિરિયાનો દામ મેલ હવે રવા દે મારો છૂટકો કર 6 મહિના રહે હું હિરિયો આવતો રહીશ હિરિયો લાશુડી નખાડી નવશા ટોપલી પાલમાં પડેલા ખાય પીવે ને મજા કરે ઢાકા બંગાળના નાકે કામરૂ મલકના નાકા ઉપર આ કાંઠે પડેલા પ્રભાતનો પોર થયો સૂર્ય નારાયણ મહારાજ ઉગ્યા ધર્મની ઢાંકડી હાથમાં લઈને પારગરીને ગુગળ આપવા બેઠો તારે લાશુડી બોલી હિરમાલ હિરમાલ ખાંભળો મારી વાત આપડા મલકના પાણી બહુ પીધા કામરૂ મલકનું પાણી પીધું નહીં વખાણું વાયનું પાણી બહુ સારું છે મારા હિરિયા કામરૂ મલકની વખાણું વાય કહેવાય ને વાયનું પાણી કદાચ પી જાય તો આપણી કાયા અમર થઈ જાય લાયના મારા હિરિયા મને પાણી ભરવા જવા દે તો વખાણું વાયનું પાણી જઈને ભરી આવું હિરિયાની રજાયું લીધી લાશું જે માથે બેડું લઈ છોકતો શણગાર પહેરી પોતાના લુગડા માથે બેડું હાથમાં હિરલા રાશ પાણી ભરવા હાલી નીકળે એ મારી લાશુડીને હરકી સરકી સાગેલિયું પાણી ભરવા આવે બેનું ચાલો આપણે આજ વખાણું વાયનું પાણી ભરવા જવાનું છે કામરું મલકની બજારું અવળી ખવળી બજારું જોતા જઈ સોનાઈ ધોણી રૂપા ભેડલું રેવાસું પાણી ડાલે સોનાઈ ધોણી રૂપા ભેડલું લે લાશું પાણી ડાલે પાણી ડાલે વખાણી વાયના પાણી રે લાશું પાણી ડાલે પાણી ડાલે વખાણું વાયના પાણી રે લાશું પાણી ડાલે પાણી ડાલે કામરું દેખના ના કરે લાશું પાણી ડાલે
લાશું પાણી ભરવા હાલી જાય કામરું મલક નો છકડીયો સોરો હાથે માથા ખડખડાઈ દાંત કાઢવા માંડ્યા લાશુના રૂપનો પાર નહીં એવું રૂપાળી મારા હિરમાલ દાદાની લાશુ પાણીની અંજળી ભરવા માંડી હાથે માથા વખામી છાંટવા માંડી મારું કેવું માનો નહીં હિરમાલ મારું કેવું માનો નહીં હિરમાલ હિરમાલ મારું કેવું માનો મારા હિરમાલ મારું કેવું માનો મારા હિરમાલ હિરમાલ તમે લાશુ ને પાછા વાળો હિરમલ લાશુ ને પાછા વાળો મારી લાશુ કેવું ના મને મારી લાશુ કેવું ના મને હર જય ઘેરી જય જયો પોરખ ને પટીજાર કેવું માન્યો નહીં દાદો હિરમાલ તારે પાપે ખોયું પાવાનું રાત